નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ હાર્દિક સ્વાગત કરું છું. હવે આના પહેલા આપણે એક લેક્ચર લીધો હતો, પોએમ સનરાઈઝ ઓન કાંચનજંગા. બરાબર, આજે બીજો લેક્ચર છે અને બે લેક્ચરમાં આપણી પોએમ છે એ પૂર્ણ થશે. બરાબર, જોઈએ છે એનું ભાષાંતર, કારણ કે કાંચનજંગા વિશે છે જે હિમાલયની પર્વતમાળામાં જે આવેલ છે એનું અહીંયા વર્ણન છે. બરાબર, જોઈએ છે. છતાં જો આ પોએમ સમજવામાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે પોએમ સમજશો તો તમને એના પરથી પ્રશ્નો અને પ્રશ્નોના જવાબ ખબર પડશે. બરાબર, કારણ કે આમાં એવું છે, આમાં તમે પોએમ સમજશો તો ઘણી વખત તો પ્રશ્ન જવાબ એ સમજાય છે, નહીં તો પોએમ નહીં સમજાય તો પ્રશ્ન નહીં સમજાય તો જવાબ તો બીજી વાત છે. બરાબર, એટલે એ પણ એક ખાસ ધ્યાન રાખો. ચાલો જોઈએ, એન્ડ ધ મોર્નિંગ ડ્યુઝ એટલે કે સવારની ઝાકળ. મોર્નિંગ ડ્યુઝ, ડ્યુઝ નો મીનિંગ શું થાય? ઝાકળ. એન્ડ મેલો હ્યુઝ એટલે સૌમ્ય રંગો. હ્યુઝ એટલે અહીંયા હ્યુઝ નો મીનિંગ શું થાય? રંગ. આપણે જે રંગો હોય એને શું કહીએ છીએ? હ્યુઝ. એટલે કે સવારની ઝાકળ અને સૌમ્ય રંગોથી પેઇન્ટ હર ચીક્સ. પેઇન્ટ કરવું એટલે શું થાય? રંગવું. ચીક્સ એટલે ગાલ. વિથ ધ ફેરી ફિંગર એટલે સુવાળી આંગળીઓ. બરાબર, કે તેની સુવાળી આંગળીઓથી, એટલે આ ભાષાંતર આમ થશે કે તેની સુવાળી આંગળીઓથી સવારની ઝાકળ અને સૌમ્ય રંગોથી તેના ગાલોને રંગે છે. અહીં એક કવિની ખાલી એક કલ્પના છે કે તેની સુવાળી આંગળીઓથી સવારની ઝાકળ અને સૌમ્ય રંગોથી તેના ગાલોને રંગે છે. While over the wheels એટલે કે અહીં તો ઓવર, આ ઓવર લેવું છે તો શોર્ટ લેવું છે. બરાબર, લેવું શું? ઓવર. While over the wheels, wheels એટલે ઝરણાની ઉપર. જ્યારે ઝરણાની ઉપર એટલે sun kiss the hill કે જ્યાં સૂર્ય છે ટેકરીઓને ચુંબન કરેલ છે. બરાબર, કે જ્યાં સૂર્ય છે ટેકરીઓને ચુંબન કરેલ છે. The love light gently lingers કે પ્રેમાળ પ્રકાશ. gently એટલે એકદમ સૌમ્યપણે, નમ્રતા. lingers એટલે લહેરાવ, કે જ્યાં પ્રેમાળ પ્રકાશ છે લહેરાય છે. lingers નું ખાસ ધ્યાન રાખજો. lingers નો મીનિંગ શું થાય? લહેરાવ. and the breaking days, આ breaking days ખાસ સમજો. breaking days એટલે સવાર થાય, મોર્નિંગ, અર્લી મોર્નિંગ. આપણે જ્યારે સૂર્ય ઉગે એને બ્રેકિંગ ડેઝ કહેવાય. અને એન્ડ બ્રેકિંગ ડેઝ સેન્ડ ધ ફર્સ્ટ ફેન્ટ રે અને સવારમાં સૂર્યનું પહેલું કિરણ. ફેન્ટ રે એટલે ઝાંખું કિરણ થાય. ફેન્ટ એટલે શું થાય? ઝાંખું. રે એટલે કિરણ. અને સવારમાં સૂર્યનું પહેલું ઝાંખું કિરણ મોકલે છે. ઓફ લવ્સ અનડાઇંગ ફાઉન્ટેન. અનંત. ફાઉન્ટેન એટલે ફુવારો. એ પ્રેમના અનંત ફુવારામાંથી સવારમાં સૂર્યનું તે પહેલું ઝાંખું કિરણ મોકલે છે. કારણ કે સૂર્ય છે એ પ્રકાશ માટે તો અનંત ફુવારો જ કહેવાય. બરાબર, while the heart feels the thrills. heart એટલે હૃદય, feels કરવું અનુભવ, અને thrills એટલે રોમાંચથી ભરાઈ જવું. રોમાંચથી ભરાઈ જવું એટલે અહીંયા છે જ્યારે હૃદય છે રોમાંચ અનુભવે છે. of the voice from the hills એટલે ટેકરીઓના અવાજથી. and the soul એટલે આત્મા. that dwell કરવું એટલે વસી જવું, વસવાટ કરે. dwell in the mountain અને આત્મા છે, અને મારો આત્મા છે માઉન્ટેન એટલે ટેકરીઓમાં છે એ વસી જાય છે. તો આ રીતનું ભાષાંતર છે. ફરી વાંચો કરો. and the morning dews and the mellow dews કે સવારની ઝાકળ અને સૌમ્ય રંગોથી paint her cheeks with the fairy color. તેની સુવાળી આંગળીઓથી તેના ગાલોને રંગે છે. while over the hills and the sun kiss the hills કે ઝરણાની ઉપર જ્યાં સૂર્ય છે ટેકરીઓને ચુંબન કરેલ છે. the love light gently lingers ત્યાં પ્રેમાળ પ્રકાશ લહેરાય છે. and the breaking days and the first faint ray of the love's undying fountain. આ ત્રણનું હારે એ પ્રેમના અનંત ફુવારામાંથી તે સવારમાં સૂર્યનું પહેલું ઝાંખું કિરણ મોકલે છે.
while the heart feels the thrills, જ્યારે હૃદય રોમાંચ અનુભવે છે, of the voice from the hills, ટેકરીઓના અવાજથી જ્યારે હૃદય રોમાંચ અનુભવે છે, and the soul that dwells in the mountain, અને આત્મા જે પર્વતોમાં અથવા ટેકરીઓમાં વસી જાય છે. તો આ એનું ભાષાંતર છે, ટ્રાન્સલેશન છે. હવે એના ઉપરથી છે પ્રશ્ન છે. આપણી પાસે કેટલા પ્રશ્નો છે? 4. જો એક પ્રશ્ન આપણે સમજશું. અહીંયા શું છે? વોટ આર ધ ચીક્સ પેઇન્ટેડ? કે ગાલ શેનાથી રંગાયેલા છે? તો જો અહીંથી અહીં બે વસ્તુથી રંગાયેલા છે, તો મોર્નિંગ ડ્યુઝ એન્ડ મેલો ડ્યુઝ. અથવા મેલો ડ્યુઝ એટલે શું થાય? સૌમ્ય રંગો. તો આપણે સોફ્ટ કલર ઉપર કહી શકીએ કે નહીં? તો આમ લખી શકાય કે chicks are painted with soft color. Softer colors. બરાબર, softer colors. Sorry, soft colors. કે ગાળો છે સોફ્ટ અને નરમ અથવા સૌમ્ય રંગોથી રંગાયેલા છે. ઓકે, એના પછીનો પ્રશ્ન છે ફાઇન્ડ આઉટ ધ પેર ઓફ રાઇમિંગ. આ મને પ્રશ્ન તમને રાઇમિંગ વર્ડ્સ એટલે શું થાય? કે જેના ઉચ્ચાર સરખા આવતા હોય. જેમ જો ડ્યુઝ હ્યુઝ, ફિંગર્સ લિંગર્સ, રેલ્સ હેલ્સ. બરાબર, આ બધા ઈ રાઇમિંગ વર્ડ્સ કહેવાય. શું કહેવાય છે? રાઇમિંગ વર્ડ્સ જેના ઉચ્ચાર એક સરખા હોય. પણ આપણે બધાય લખ્યું, જો હું એક ડ્યુઝ લખું છું, ડ્યુઝ એનું રાઇમિંગ વર્ડ શું છે? હ્યુઝ. બરાબર, પછી એક છે ફિંગર્સ અને એનું રાઇમિંગ વર્ડ શું છે? લિંગર્સ. બરાબર, એટલે આ રીતે છે. તમે હું બે એક્ઝામ્પલ માટે લખું છું, બાકી તમે આમાં થ્રીઝ ને રેલ્સ ને હિલ્સ ને એવું બધું લખી શકો છો. ફાઉન્ટેન્સ, માઉન્ટેન્સ. બરાબર, આ બધા રાઇમિંગ વર્ડ્સ છે. તમને જેટલા કીધા હોય એટલા લખો. ઓકે, એના પછીનો પ્રશ્ન, what does the heart feel when? હૃદય શું અનુભવે છે? ક્યારે? હૃદય શું અનુભવે છે? રોમાંચ અનુભવે છે, થ્રિલ્સ. ક્યારે? તો સવારમાં. સવારમાં જ અનુભવે ને. બરાબર, તો શું હશે? the heart ફીલ નું શું થઈ જાય? ફીલ્સ. દસ નીકળી જાય, થ્રિલ્સ in the morning. સવારમાં. ઓકે, ઓકે, એના પછીનો પ્રશ્ન છે વોટ ઇઝ ધ બ્રેકિંગ ડે? બ્રેકિંગ ડે શું છે? આ બ્રેકિંગ ડે શું છે? મેં તમને કીધું બ્રેકિંગ ડે એટલે શું થાય? અર્લી મોર્નિંગ, સવાર. આપણે લખી શકીએ ને, ધ બ્રેકિંગ ડે is breaking day is early morning. એટલે કે વહેલી સવાર. ઓકે, તો આ ચાર પ્રશ્નો હતા અને આ પોએમ્સ હતી અને સ્ટાન્જા છે. બરાબર, ખાસ ધ્યાન રાખજો. અને હવે આપણે બીજો યુનિટ અનફર્ગેટેબલ વોલ્ટ ડિઝની આપણે સ્ટાર્ટ કરશું, પણ અહીંયા આપણે પીપીટી માં બનાવશું. બરાબર, જેથી કરીને તમને વધારે સરળતા રહે, વધુ સારી રીતે સમજી શકો. બરાબર, અત્યારે અહીંયા સુધી રાખીએ છીએ.